શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે આ વિડીયોમાં મહાકવિ પ્રેમાનંદ રચિત ઓખાહરણનો પાઠ કરીશું, જેમાં આજે આપણે કડવું 31માંથી કડવું 60 સુધીનો પાઠ કરીશું. કડવું 31. સ્વપ્નાંતરમાં દીઠી સોરઠિયાની જાનને, સ્વપ્નાંતરમાં વર્ષસરો ભગવાન રે, સ્વપ્નાંતરમાં ખડકે મીંડળ ચૂંડી રે, સ્વપ્નાંતરમાં ઓખે દિશે છે અતિ રૂડી રે, સ્વપ્નાંતરમાં વર્ત્યા છે મંગળ ચારે રે, સ્વપ્નાંતરમાં આરોગ્યા કંસાર રે, સ્વપ્નાંતરમાં કરે છે પિયુજી શું વાત રે, સ્વપ્નાંતરમાં હસી હસી તાળી લે છે હાથ રે, ચિત્રલેખા ભરી નિંદ્રામાંથી જાગી રે, ઓખાબાઈને કોણ કરમની ગતિ લાગી રે, ઓખાબાઈને નાટક ચેટક લાગ્યું રે, તે તો કેમ કરી થાશે અડગું રે, જાગ જાગ રે ઓખા જાગ રે, તારે જોઈએ તે માગ રે, ઓખા ભરી રે નીંદરમાંથી જાગી, અંગો અંગ અંગીઠી લાગી, ફટપાપણી શીદને જગાડી, મને ભર્યા અમૃતમાંથી કહાડી, ફટપાપણી એ શું કીધું, અમૃત લઈને વીખ દીધું, બીડી પાનની અળગી કરી, ખાધી મન વિના મુખ મરડી, જુઓ મારા કરમની કરણી, વર્ષે મેલી ગયો મુને પરણી, મારા પિયુને જે મતી આવી, મારા નાથ ગયા રે રીસાવી, હું તો કરમ હૈણી કહાણી, નહીં તો થાય ન દશા આવી, મારા હૈયા કેરો હાર, આણી રે આપો આણીવાર. કડવું 32. સૈયર શત્રુ સે થઈને લાગી, મને સ્વપ્નમાંથી જગાડી રહ્યો, ઉમિયાનો વર આજ સફળ થયો ને, જપતા દાડી દાડી રે, અધવચ કૂવામાં મુજને ઉતારી રે, વચ્ચેથી વરત મેલ્યું વાઢી રે, હો સૈયર રે બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા છે રે હો, ફૂલી મારા તનડાની વાડી રે હો, પ્રેમાનંદ પ્રભુ જાતા ન ઓળખ્યા હો, છેતરી જાય છે દાડી દાડી રે હો, સૈયર રે ભૂંડી સૈયર શત્રુ સે થઈને લાગી, મને સ્વપ્નામાંથી જગાડી રે હો. કડવું 33. ચંદા તું જીવો કરોડ વર્ષ, સપને થયો સંયોગ, સાપ દઉં છું સૂરજ દેવતા, મુજ જાગે પડ્યો વિયોગ, સપનામાં મારા પિયુજી શું અમે કરતા લીલા લહેર, અમૃત રસ હું પીતી હતી તેમાં તે મેલ્યું ઝેર, કંથ વિરોગણી કાપીને ગઈ પંડિતની પાસ, હું તમને પૂછું પંડિતો એક દિનના કેટલા માસ, ફરી ફરી પંડિત એ કહે સાંભળ ઓખા કરજોડ, એક પળ પીયું વિના લાગે વરસ કરોડ, ઓખા પૂછે આવ પંખીડા તારી બે પાંખો માંગીશ, હું મારા સાજનને મળી તારી પાંખો પાછી દઈશ, પાંખ પ્યારી પંથે વેગળો તારો પિયું કોણ જ દેશ, કોણ રંગે તારો પિયું હશે પહેરે કોણ જ વેશ, પિયું વિજોગે પીળી થઈ તારું તન મન સુકાઈ જાય, ગૌરી તું વાહન ચઢી તો મારો સંદેશો ન લઈ જાય, લેખ લખ્યા છઠ્ઠી તણા તે કેમ મટી કયમ જાય, કર્મે લખ્યું તે ભોગવે તેની પક્ષ કરે જદુરાય, મધ્ય નિશા સમેરે માળિયામાં રોતી રાજકુમાર, ક્યાં ગયો રે બાઈ મારા સપનાનો ભરથાર, મીંડળ મારું ક્યાં ગયું રે બાઈ મારો ચૂડલો હતો જે હાથ, પિતામાં ઢળી પડ્યું રે બાઈ મારે અમૃત આવ્યું જે હાથ રે, પિયું પરદેશિયા રે ભૂંડા મને લીધી શે નવસાથ, આજ વેરણ થઈ રે મારી બાઈ મારા સપના કેરી વાત, સ્વપ્ના કેરી રાત, લાવ સખી વીખ પીંગું રે બાઈ મારો કાઢું પાપી પ્રાણ, હવે હું કેમ કરું રે બાઈ મને વાગ્યા વિરહના બાણ, પાપી મારો જીવડો રે મને લાગ્યા ન આવે મરણ, ઓખા બાઈ તો ગળું રડે ને પડતું મૂકે ધરણ, રોતા રોતા જ્યાં ગયા રે ઓખા બાઈએ રોપ્યા વાડી જન, જઈને પૂછ્યું દ્રુમને રે ક્યાં મારો દીઠો પ્રાણ જીવન, તું ગુણ વેલડી રે બાઈ જોને કરમ વિચાર, તું આધારે વૃક્ષને હું છું નિરાધાર, નાથ મિલી ગયા રે બાઈ મારા કોણ જન્મના પાપ, આજ વેરણ થઈ રે બાઈ મારા સપના કેરી રાત, જો બન મેં તો જાળવ્યું રે જાણ્યું મારા પ્રભુને ભેટ ધરીશ, જો મારા પ્રભુ નહીં મળે રે હું તો પ્રાણ મારા તજીશ. કડવું 34. ઓખા રૂવે ચિત્રલેખા વિનવે, ગેલી સૈયર નવ રોય, સ્વપ્ને દીઠું જો નીપજે તો દુઃખ ન પામે કોઈ, જળવલોવે માખણ નીપજે લુખું કોઈ ન ખાય, મને વાલી હતી સખી તો ચિત્રલેખા વેરણ થઈ વિધાત્રી, જેણે આડા લખ્યા આંખ, એકવાર આવે મારા હાથમાં તો ઘસીને વાઢું નાક, કરમ લખાવે તે લખે ભરીને મેલ્યો આંખ, કરણી નાફળ ભોગવો તેમાં વિધાતાનો શો વાક,
વિધાતી આપે તેને લક્ષ્ય દિયે ન આપે તેને છેક, એકવાર પોકારે બારણે તેને પુત્રી જન એક, લાંચ લઈ લખતી હોત રે તો આપત સૌથી પહેલું, મારા પિયું વિજુગણ જાણતી તો મારું મરણ લખાવતી વહેલું રે. કડવું 35મું. સ્વપ્નું સાચું ન હો સૈયર મારી સ્વપ્નું સાચું ન હોય, એક રંક હતો તે રાજ્ય પામતો સ્વપ્નાંતર મોજાર રે, હસ્તી ઝૂલે તેને બારણે રથ ઘોડા પરમ વિશાળ રે, જાગીને જોવા જાય ત્યારે ગંધર ન મળે એક, સપનું સાચું ન હોય સૈયર મારી સ્વપ્નું સાચું ના હોય, એક નિર્ધનિયોને તે ધન પામ્યો સ્વપ્નાંતરમાં સાર, તેના દેશ વિદેશ વહાણ ચાલે વાણોતર છે સાર, જાગીને જોવા લાગ્યો ત્યારે કોને લાવે પાસ, સપનું સાચું ન હોય સૈયર મારી સ્વપ્નું સાચું ન હોય, એક મૂરખ હતો તે સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ, જાગીને ભણવા જાય ત્યારે મુખે ન આવડે પોષણ, સપનું સાચું ન હોય સૈયર મારી સ્વપ્નું સાચું ન હોય, એક વાંજ્યો તે સપનાંતરમાં વેગે પામ્યો બાળ, જાગીને જ્યારે જોવા જાય એને કોનું લાવે બાળ, સપનું સાચું ન હોય સૈયર મારી સ્વપ્નું સાચું ન હોય. કડવું 36મું. ચિત્ર વાળીને વાનો વાળીને રંગ બેડીને પટ મેલીને લેખણ લાવીને કર્મા સાહીને રંગ ભરતી તે ચિત્ર કરતી રે, હે સ્વર્ગલોક લખાય રે, લખ્યા સ્વર્ગલોકના રાય રે, સુરલોક લખ્યા ભૂરલોક લખ્યા જનલોક અને તપલોક લખ્યા, સત્યલોક લખ્યા વૈકુંઠ લખ્યું ગણલોક લખ્યા ને ગાંધર્વ દેશ લખ્યો, હવે ઓખાબાઈ તમે ઓરા આવીને આમાં હોય તે વહાલો બોલાવો રે, ઓખા આવીને કાગળમાં જોઈ રે એ તો રાત્રે લોચન રોય રે, બાડે બાડે આ તો નથી ગમતું રે એને સળવળતા મેલો જઈને રમતું રે, ચિત્ર ચાલીને વાનો વાળીને લેખણ લાવીને કર્મા સાહીને રંગ ભેડીને પટ મેલીને હવે પાતાળ લોક લખ્યા રે, પાતાળ લખ્યું રસતાલ લખ્યું અતળ લખ્યું વિતળ લખ્યું તેણી વાર રે, લખ્યા પાતળ લોકના રાય રે, નાગલોક લખ્યા તેણી વાર રે, વાસુકી નાગ લખ્યા તક્ષક નાગ લખ્યા પુંડીરક નાગ લખ્યા તેણી વાર રે, ને મણિધર નાગ લખ્યા ને શેષ નાગ લખ્યા તેણી વાર રે, મારી ઓખાબાઈ સલુણા ઓરા આવો ને, આમાં હોય તેને હસીને બોલાવો ને, બળ્યું બળ્યું એનું દર્પ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવ્યા સર્પ રે, આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારી ચિત્રલેખા તારા બાપ રે, ચિત્ર ચાડીને વાનો વાળીને દીવો બાળીને કાજળ પાડીને મૃત્યુલોક લખાય રે, લખ્યા મૃત્યુલોકના રાય રે, અજમેર લખ્યું ને અલિયાવર લખ્યું, મુલતાન લખ્યું ને મારવાડ લખ્યું, ખુરાસન લખ્યો ને બંગાળ લખ્યો, ને એક મુખા લખ્યા ને અષ્ટમુખા લખ્યા, ને સ્વાન મુખા લખ્યા માંજર મુખા લખ્યા, હસ્તી મુખા લખ્યા ને ગંધર મુખા લખ્યા, એક દંતા લખ્યા ચરિત્રવાળા લખ્યા ને લખી વનસ્પતિ ભાર 18 રે, ઓખા આવી જુઓ ભરથાર રે, બાઈ કાગળ લખ્યો તે તારો પાડ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવ્યા ઝાડ રે, બાઈ લખતા તે લેખણ તૂટી રે, ખડિયામાંથી રૂષું નાઈ ખૂટી રે, થયો કાગળનો અંબાર રે, તને સપનું નથી લાગ્યું સાચું રે. કડવું 37મું. સોરઠ દેશ સોહામણો મુજને જોયાના કોડ, રત્નાગર ગોમતી ત્યાં રાજ કરે રણછોડ, સોરઠ દેશ સોહામણો ન ચઢ્યો ગઢ ગિરનાર, ન નાયો ગંગા ગોમતી તેનો એડે ગયો અવતાર, સોરઠ દેશ સોહામણો ડેલ ગેલ કરંત, ગંગોદક ભટી કંચુકી રાય હરી ચરણે તરંત, સોરઠ સુદળ માનવી રોજ નિત નિત કરે વ્યવહાર, એ નગર રહે માનવી તેને ઘણા ઘણા જુહાર, આજરે સપનાંતરમાં દીઠા ગોમતીના નીર રે, આજરે સપનાંતરમાં દીઠા હળદજીના વીર રે, આજરે સપનાંતરમાં દીઠો સુંદર વરભર થાર રે, તેથી અમે અડધા ઊંઘ્યા ને અડધા જાગતા રે. કડવું 38મું. ચિત્ર વાળીને વાનો વાળીને રંગ ભેડીને પટ મેલીને રંગ ભરતી રે, ચિત્ર કરતી રે, લેખણ લાવીને કર્મા સાહીને હવે સોરઠ દેશ લખાય રે, ત્યાં નગર લખ્યું દ્વારકાય રે, લખી જાદવ કેરી રાજધાની રે, તેની શોભા સુરતસી સમાણી રે, જાદવનો પરિવાર રે, ઉગ્રસેન લખ્યા તેણી વાર રે, કૃતવમાં લખ્યા સાત્વિક લખ્યા, ઉદ્ધવ લખ્યા ને અક્રૂર લખ્યા, વાસુદેવ લખ્યા તેણી વાર રે,
ઓખા આવી જુઓ ને ભરથાર રે, બાઈ તે તો એંધાણ મળ્યા રે, આ ગરડાને માથે પડ્યા રે, તેને માથે મુગટ કુંડળ કાન રે, એવા લખ્યા જો ભગવાન રે, ઓખા આવી જુઓ ને ભરથાર રે, બાઈ તેના સરખું રૂપ સાર રે. મારા નાથજી ગોરા અને આ તો કાળા રે, તેમના આમના જેવા ચાળા રે, તેને વડસસરો સૌ કહેતા રે, હું પરણી ત્યારે ચોરી સાહીને રહેતા રે, લખ્યા કૃષ્ણ તણા કુમાર રે, 1,61,000 રે, એથી આગળ લખ્યા તેણી વાર રે, ઓખા આવીને જુઓ ને ભરથાર રે, એ તો રીંછડાના બાળ રે, એના માથે મોટા વાળ રે, એના કુળમાં મારો કંથ રે, એને ધાવણ નાચે દંત રે, એ તો રૂપાળો ને ઊંચો રે, એના મોઢે ઝીણી મૂછો રે, ત્યારે લખ્યા પ્રદ્યુમન રે, ઓખાનું માન્યું મન રે, જાણે હોય કોઈ રે, મુજને પરણ્યો તેનું મોય રે, એને સગો સસરો સૌ કહેતા રે, હું પરણી ત્યારે મારી પાસે રહેતા રે, એમ કહીને અનિરુદ્ધ લખ્યા ક્ષણ ન લાગી વાર રે, મુખ મરડી ઊભી રહી બાઈ એ મારો ભરથાર રે. કડવું 39મું. ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળ જે, પ્રેમ આણી ઓખા બાઈએ ઝીંટવી લીધું તે, કરમાં લઈને કામની કાંઈ દે છે આલિંગન, માળિયામાં મેલી ચાલ્યા પ્રાણ તણા જીવન, આણી વાર હું નહીં જવા દઉં મેં ઝાલ્યો તમારો છેડો, મારા પિયુજી પરહરો તો મુજને સાથે તેડો, ચિત્રલેખા એણી પેરે બોલી શા જોડે છે આ જોડો, પરણ્યો પોઢિયો દ્વારકામાં આ તો ચિત્રામણનો ઘોડો રે. કડવું 40મું. આપો આણી એ વરમુને આપો હો આણી, નિકર કાઢું મારો પ્રાર એ વરમુને આપો હો આણી, મેં સપને દીઠો છે છોગાડો રે, તેની પાપણનો છે ચાડો રે, મારું મનડું હર્યું લટકાડે તે વરમુને આપો હો આણી, જેના દીર્ઘબાહુ અજાન રે, મકરાકૃત કુંડળ કાન રે, અંગે શોભે ભીની વાન રે, તે વરમુને આપો ને, જેના લક્ષણ 20 ને 12 રે, મુને પરણી ગયો છે કાલ રે, તેને વરસ થયા 10-12 રે, તે વરમુને આપો રે, વરની લટકતી ચાલ છે રે, મને પરણી ગયો છે કાલ રે, તેને ટપકું કીધું ગોરે ગાલ રે, તે વરમુને આપો ને, રાજે પિતાંબર પરિધાન રે, મને કહેતો ગયો નહીં નામ રે, ત્યારે ક્યાંથી સરે મારું કામ રે, તે વરમુને આપો રે. ચિત્રલેખા બોલી વાણ રે, સૈયર કેમ થઈ અજાણ રે, બાઈ દ્વારકા તે જાય કોણ રે, તે વરમુને આપો રે, કોટ કાંગરે ચામુંડાય રે, 56 કરોડ છે ચોકી માય રે, ચક્ર જળ હળતું છે ત્યાંય રે, મુને મારે હેલા માધરે, તે વરમુને આપો ને. કડવું 41મું. ઓખા કહે સુણ સાહિલી, લાવ્ય કંથને વહેલી વહેલી, બાઈ તું છે સુખની દાતા, લાવે શામીને સુખ સાતા, ચતુરાને કહે ચિત્રલેખા, બાઈ આણ્યાના ઉપાય, કેવા દૂર પંથે છે દ્વારામતી, કેમ નાય મારી વતી, ત્યાં જઈને ન શકે રાય કે શુક્ર, રક્ષણ કરે સુદર્શન ચક્ર, જાવું જોજન સહસ્ત્ર 11, તારો કેમ આવે ભરથાર, નૈણે નીરની ધારા વહે છે, કરજોડી કન્યા કહે છે, બાઈ તારી ગતિ છે મોટી, તને કોઈ કરી શકે ન ખોટી, સૈયરને સૈયર છે વાલી, મેં જમણા હાથે ઝાલી, આપણે બેઉ જણા સગાથી, તું પ્રાણદાતા છે વિધ્રાતી, મા બાપ વેરી છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા, વિધાત્રી તું દીન દયાળ, એમ કહી પગે લાગી બાળ, કીધી ચિત્રલેખાએ વિચાર, જાવા દ્વારિકા મોજાર, ચિત્રલેખાએ ધારણ દીધી, પછી દેવ પરીક્ષિણીને કીધી. કડવું 42મું. ચિત્રલેખા કહે ઓખાબાઈ, મારે દ્વારિકામાં જાવું, પ્રભુના ઘરમાં ચોરી કરી, નથી લાડવો ખાવું, 11 સહસ્ત્ર જોજન જાવું, હરવા શ્રી જગદીશ, સુદર્શન ચક્ર જો મળે તો છેદે મારું શીશ, બાઈ મુજને જાણતો ન પડે ને, જેમ તેમ વહેલી થાને, લાવે મારા કંથને તું ખોટી થાય છે શાને, જાતિ વેડા ઓખા કહે છે, મારો વર છે રૂડો, કર્મે મળ્યા છે કુંવારા, મારે રખે પહેરતા ચૂડો, ચિત્રલેખાએ કહેવા માંડ્યું મનમાં રાખજો ધીર, સપનામાં પરણી ગયો મારી માળી જાયો વીર,
ત્યારે ઓખા કહેવા લાગી, જોઈ રહી વાટડી મારી, મારો વરરૂડો જાણી રખે ઓઢતી ગાંઠડી, હું નહીં ઓઢું ગાંઠડી તું એ શું બોલી, વાત તુજને સ્વપ્નમાં પરણી ગયો, મારી માળી જાયો વીર. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય, આકાશ માર્ગે સંચરી પહોંચી ગોમતી જાય. ગોમતીમાં સ્નાન કર્યું ને વિચાર્યું તે ઠામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું કામ. પછી તેણે નારદ મુનિને સંભાળ્યા તત્ક્ષણ, આવ્યા ગાય કહે રે મુજને કેમ સંભાળ્યો ચિત્રલેખાબાઈ. બાણાસુરની દીકરીને લાગ્યું છે સ્વપ્ન, અનુરત સેજે વરી ગયું વૈવડ થયું છે મન. ચોરી કરવા હું આવી સુદર્શન ચક્ર આડું થાય, તે માટે તમને સંભાળ્યા કરવા મારી સાય. નારદ કહે છે ઓરે બાઈ એમાં તે શું કામ, એક તામસી વિદ્યા એવી ભણાવું ઊંઘે બધું ગામ. ચિત્રલેખા કહે સાચું કહ્યું પણ છેતરવા જગદીશ, પહેલું સુદર્શન ચક્ર મળે તો છેદે મારું શીશ. ચક્રની ચિંતા ન કરશો, જે માર્ગે જાશે ચોકી કરવા, તેને માર્ગે હું જઈશ બેસાડીશ વાતો કરવા. પછી તામસી વિદ્યા ભણાવી જીભે જપતી જાય, 64 કમાળમાં ચામુંડા તે બમણે જોરે જાય. ગામ તો ધારણ પડ્યું ઊંધ્યા સગડા લોક, ચિત્રલેખા નગરમાં પેઠી મૂકી મનનો શોક. નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જાશે, શિવ અને સામળીઓ વઢશે યુદ્ધ જોવા જેવું થાશે. ચક્ર ચોકી કરવા આવ્યું માર્ગમાં નિર્ધાર, તે માર્ગે સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે ચક્રને હાડે જાય છે ફરવા, એક ઘડી વાર બેસને મુજ સાથે વાતો કરવા. હું તે તું ક્યાં મળીશું તું સાચી કેને વાત, કોઈક દહાડો મુજને સંભાળે દ્વારિકાના નાથ. ચક્ર મુખથી બોલ્યું વળી મારું તે ધન્ય ભાગ, તમારા દર્શન તો ક્યાંથી પામું લાભ. ભોળું ચક્ર સમજ્યું નહીં બેઠું નિરાંત લઈ, પેલી નારી નગરમાં પેઠી ચોરી કરવા ગઈ. જોતી જોતી જ્યાં ગઈ કૃષ્ણ તણુરે ભવન, ત્યાંથી આગેરી પરવરી જ્યાં પોઢ્યો પ્રદ્યુમન. ત્યાંથી આગેરી પરવરી જ્યાં મહારથી કેરો વીર, 16 ગાલીને પોઢ્યો મહાધનુષ્યધારી ધીર. હમણાં જો એને હું જગાડું મારા મારી કરે કટકાય, માથે હિંડોળો લઈ લીધો ને ઉલટ અંગન સમાય. જુગત અંબે જે જુગત અંબે કરતી કરતી જાય, હિંડોળો લઈ જતા દીઠી નારદે તો ત્યાંય. હિંડોળો લઈ પરવરીને સમર્યા વૈકુંઠરાય, પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય. 2 ઘડીમાં આવતી પહોંચી સોણિતપુર મોજાર, તે ઠેકાણે નારદજીએ મનમાં કર્યો વિચાર. એ જ્યારે ગઈ ત્યારે હું એ મારે જાઉં, તેણે તેનું કામ કર્યું હું ખોટી સિદ્ધને થાઉં. નારદ કહે છે ચક્રને તું નીકળ્યું ચોકી કરવા, આટલી વાર મૂરખ કેમ બેઠું મુજ સાથે વાતો કરવા. નારદજી કહે છે ચક્રને ઉઠજો ને તારું ગામ, કાલે પાછી ચોરી થશે તું લઈશ મારું નામ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય, ઓખાબાઈ તો વાટ જુએ છે મંદિર માળિયા માય. વા વાયને બારી હાલે ખડખડાટ બહુ થાય, ચિત્રલેખા પાપણી તે હજુ ન આવી આય. ચિત્રલેખા ચાલી આવી મંદિર માળિયા માય, ભલે લાવી હું જગાડું ભરથાર રે. કડવું 43મું. ઊંઘ્યા પીઉને જગાડીએ, ભર નિંદ્રામાંથી ઉઠાડીએ, મન સંગાથે એવા બીજીએ, બ્રહ્મ હત્યા તે સિદ્ધ લીજીએ. ભરથાર પહેલા ભામિની જે અન્ન રાંધીને ખાય, વાગોળ થઈને અવતરે ઊંધે મસ્તક ટંગાય. ભરથાર પહેલા ભામિની જે સૂવે સૈયા માય, આંધળી ચાકરણ અવતરે પડે માર્ગ માય. ભરથારનું જે કહ્યું ન માને આપમતી જે નારી, તે નારી અવતરે કોઈક બિલાડી માંજરી. ભરથારનું જે કહ્યું ન માને તર છોડે નિજગંથ, હડકાઈ કૂતરી અવતરે એને માથે પડશે જંત. ઓખા કહે છે ચિત્રલેખાને તું તો બોલે આપ, પીયું પોઢ્યા હોય પારણે કરડવા આવ્યો હોય સાપરી. કડવું 44મું. સ્ત્રી ચરિત્ર એનડા કોઈ તેનો ન લહે મર્મ, સ્ત્રી સામે ને ભોળવે પણ ખોવે પોતાનો ધર્મ. ઓખા કહે છે ચિત્રલેખાને હવે ન બોલીશ તું આડું, કહે તો મારા પીયુને પગ ચાંપીને જગાડું. ચિત્ર કહે ઓખાબાઈ આવડી ઉતાવળી શું થાય, એ મોટાનો કુંવર કહાવે
કાંઈક હશે હથિયાર. ઓશિકી જઈ જોવા લાગી તો મોટી એક ગદાય, ઉપાડીને અડગી કીધી ઓખા ચાંપે પાય રે. કડવું 45મું. મહાબળિયો તો જાગ્યો તેના બળનો નાવે પાર રે, હરુડ હાંક મારી કીધો રે હોકારે. ધમક ધમક ડાકલા વાગે ઠારો ઠાર રે, આ તો ન હોય રે મારા બાપનું ગામ રે. દ્વારકામાં વસે સગડા વૈષ્ણવજન રે, અહોરાત્રિ બેઠા કરે છે ત્યાં સૌ કીર્તન રે. ભજન નાદ કેરા ચકરડા તે હોય અપાર રે, ભૂત ભૈરવ જોગણી અસુર કોની નાર રે. ડાકીણી છો સાકીણી છો કોણ છો બલાય રે, ચિત્રલેખા કહે છે વીરા ખમ્મા ખમ્મા ખમ્માય રે. કડવું 46મું. અનુરુદ્ધ તે જાગીને પેખે, ભુવન રુદેડા દેખે, કોણ કારણ અમને લાવી આહો. ચિત્રલેખા બોલે શિરનામી, તમને લાવી છું હું જાણી ઓખાને કરો પટરાણી. વરવરવાને અર્થે હો તમે લાવી આહો, તમે બે નારી ધન્ય દિશો છો કુંવારી. કન્યા પરણું તો થાય છે અન્યાય, કેમ પરણું હો અસુર નંદિની હો. કડવું 47મું. બાણાસુરની નગરીમાં ગડગડિયાની શાન રે, એણે રે શબ્દે અનિરુદ્ધ જાગિયા રે. જાગ્યા જાગ્યા જાદવ રાય રે, જુગતીની ન પેરે દેખ, પેખે અસુરના માળિયા રે. આ તો ન હોય અમારી નગરી, ન હોય અમારું ગામ, ન હોય કનકની દ્વારિકા રે, ન હોય અમારી વાડી રે, અમે રમતા દાડી દાડી રે. ન હોય પુષ્પ કનકનો ઢોલિયો રે, અહીંયા નાદ ઘણા વાગે, રણતુર ઘણેરા ગાજે રે. ન હોય શંખ શબ્દ સોહામણો રે, મને કોઈ રાંડ લાવી રે, મારી દ્વારિકાને છોડાવી રે. કઈ ભામીનીએ મુજને બોડવ્યો રે, આ ઊંચા ઊંચા માળ, લોઢે જડ્યા કમાડ રે. રત્નાગર સાગર સે નથી ગાજતો રે, ચિત્રલેખા બોલી વળતી રે, તમે જોઈને દેજો ગાડ રે. આવ્યા છો રે આ કન્યાના સુખે વરો રે. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાત, મૂછે ગાલી હાથ રે, જાણી જોઈને જાત ગળીમાં કેમ બોડ્યો. મારો વડવો જુગજીવન પ્રદ્યુમન રાયનો તન રે, તે માટે નહીં પરણું દૈત્યની દીકરી રે. ચિત્રલેખા બોલી વાત રે, ઢાંકી રાખો તમારી જાત રે, હમણાં વાતો કાઢીશ વડવા તણી રે. સનકાસુરને મારી રે 16,000 લાવ્યા નારી રે, તમે સમજો મનમાં રે, તારા બાપે એક નથી પરણી રે. એકે લગ્ને 9 વર્યા રે, 9 પૂછ્યા કુળને પડ્યા રે. જાત ભાત કોઈની પૂછી નહીં રે, તારા બાપની જ ફોઈ રે. અર્જુન સંન્યાસીને ગઈ રે, મોં કાઢીને બોલે એવું છે નહીં રે. જેણે વાયો વૃંદાવનમાં વંશ, જેણે માર્યો મામો કંસ રે. ધાવતા મારી માસી પૂતના રે, ધાવતા મારી માસી રે, રાખી કંસની દાસી રે. કુબજાના કુળની વાત કહેતી નથી, તારો વડવો દહીં માખણનો ચોર, ચોર તો વૃંદાવનમાં ઢોર રે. છાસ ઘીમાં તો ઉછર્યો ને સત્રાજીતને કાજે રે. મણી લેવા ગયા મહારાજ રે, ત્યાંથી પરણી લાવ્યા જાંબુવતી રીંછડી રે. લાંબા નખને ટૂંકા કેશ રે, વરવો દિશે વેશ રે. ભૂંડા મુખના ચૂંછા ઉપર શું મોહી રહ્યો રે. કહો કો વાત વધારીએ, કહો તો નીકર અહીંથી છાના રહીએ. પૂછો છો તો કન્યાનું કુળ સાંભળો, તારો વડવો જુગજીવન એનો વડવો કૈલાસનો રાજન રે. ઓખાની માળી તો ઉમિયા સતી રે, હિમાચળની ભાણેજી રે. ગણપતિ તેનો વીર રે, ઉમિયાની અર્ધાંગીએ ઓખા ઉપજે રે. તારો વડવો જુગજીવન, તમે એનો વડવો બળી રાજન રે. એક સમયે બળીરાએ યજ્ઞ માંડ્યો રે, બળીરાય યજ્ઞનો અધિકારી, તારો વડવો ભિખારી રે. 3.5 ડગલા માટે કર જોડિયો રે. આટલી વડાઈ સાને કરો છો, એના બાપની ભૂમિમાં રહો છો રે. કરહીણાના કપાળમાં કોઈ જોડે નહીં કંકુ, કહો તો વાત વધાર કહીએ, નીકર અહીંથી છાના રહીએ. આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે. કડવું 48મું. અનિરુદ્ધ વળતો કોપ્યો ને, ક્યાં ગઈ મારી ગદાય, 2 જણના હવે મારી કરું કટકાય. તમે જાણું અહીંયા લાવી, કર્યું ભલેરું કામ, તમને 2 જણને મારી ઉડાઈ જાઉં દ્વારિકા ગામ. ઓખા ત્યારે થરથર ધ્રુજી વચમાં આડી આડ, મારા પિયુજીને હું મનાવું તું લાવી તે તારો પાડ રે. કડવું 49મું. મારા સોરઠિયા સુજાણ મળ્યા મને મેલશોમાં, મારા જીવનના જીવન પ્રાણ મળ્યા મને મેલશોમાં.
મારા શરીરના શણગાર મળ્યા મને મેલશોમાં, મારા હૈયા કેરા હાર મળ્યા મને મેલશોમાં, સાસુડીના જાયા મળ્યા મને મેલશોમાં, સ્વપ્ને સિદ્ધ જાલ્યો તો હાથ મળ્યા મને મેલશોમાં, તમને દાદાજીની આણ મળ્યા મને મેલશોમાં, તમે ચાલો તો કાઢો પ્રાણ મળ્યા મને મેલશોમાં. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાણ, સાંભળ સુંદરી, એ અબડાએ નાખ્યા બોલ, અમશું લડી, મારા વડવાની વાત કાઢી જે વળી. ત્યારે ઓખા બોલી વાણ, એ છે દાસરડી, કૌભાંડની કન્યાય, તે આપ પગની ખાસરડી. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાણ, હવે હું તને ભરું, તમે ગાળો દીધી સાર, મારું વેર વળ્યું અંતર થયો આનંદ, મનડું મારું ઠર્યું. ચિત્રલેખા બોલી વાણ, ગાળો દીધી સહી, તમે બે થયા છો એક, પરણાવું નહીં, પરણાવવાની પેર સગડી મેં લહી, મને મળ્યા નારદ મુનિ વિદ્યા શીખવી. ત્યારે ઓખા બોલી વાણ, હવે વાર શેની, પરણવા માંડ્યા માય રાજકુંવારી નાની. કડવું 50મું. માળિયામાં મિથ્યા અગ્નિ પ્રગટ કીધા રે, માળિયામાં દેવતા સાક્ષી લીધા રે, માળિયામાં નારદ તુંબર વાય રે, માળિયામાં કળશ ચોરી બંધાય રે, માળિયામાં પહેલું મંગળ વર્તાય રે, પહેલે મંગળ શાસાના દાન અપાય રે. ચિત્રલેખા આપે છે કરની મુદ્રિકાય રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે, માળિયામાં બીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ સાસાના દાન અપાય રે. ચિત્રલેખા આપે છે 16 શણગાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે, માળિયામાં ત્રીજું મંગળ વર્તાય રે, ત્રીજે મંગળ શાસાના દાન અપાય રે. ચિત્રલેખા આપે 9 સરહાર રે, દાન લે છે કૃષ્ણ તણો કુમાર રે, માળિયામાં ચોથું મંગળ વર્તાય રે, ચોથે મંગળ શાસાના દાન અપાય રે. ચિત્રલેખા આપે છે ગાયોના દાન રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે, માળિયામાં સમે વર્તે સાવધાન રે, માળિયામાં આરોગ્યા કંસાર રે, માળિયામાં 4 સૌભાગ્યવતી તેડાવો રે, ઓખાબાઈને સૌભાગ્યવતી કહી બોલાવો રે, માળિયામાં ઓખા અનિરુદ્ધ પરણી ઉઠ્યા રે, માળિયામાં ત્યાં તો સૌને મેરું ત્રૂઠ્યા રે. કડવું 51મું. બોલ્યા શુકજી એમ વચન, સાંભળ પરીક્ષિત રાજન, મળીને બેઠી સૌ સૈયર નારી, બધે વચન કૌભાંડ કુમારી, સુખ ભોગવું શ્યામાને સ્વામી, ચિત્રલેખા કઈ શિવનામી, બાઈ તું કરજે પીયુના જતન, રાંગ હાથે આવ્યું રતન, વરકન્યા સુખે રહેજો, બાઈ મુજને જાવા દેજો, અન્ન બેનું આપે છે રાય, ત્રીજું માણસ કેમ સમાય, તમો નર નારી ક્રીડા કીજે, હવે મુજને આજ્ઞા દીજે. બોલી ઓખાવર્તી વાણી, મારી સૈયર થઈ અજાણી, હવે સખી ઓખાવર્તી ભાખે, કેમ બાઈ જીવું તુજ પાંખે, આપણે 2 જણ નિર્ગમશું, અન્ન વહેંચીને જમીશું, દુઃખ થાશે તો દઈશું થાવા, પણ નહીં દઉં તુજને જાવા, બેની તું તો રહીશ ભૂખી, તુજને નહીં થવા દઉં દુઃખી. હું આપીશ મારો ભાગ, હમણાં નથી જવાનો લાગ, મા બાપ વેરી થયા છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા, તુજથી તાતને ઘેર ન જવાય, જાણ બાણા સુરને થાય. ચિત્રલેખા કહે સુણનાણી, મારી સૈયર થઈ અજાણી, પ્રધાન પુત્રી કહેવાઉં છું, માત્ર હું છું બ્રહ્માણી ગાત્ર, તુજ અર્થે લીધો અવતાર, મેળવ્યા નારી ભરથાર. એમ કહી થઈ અદ્રશ્ય, ચિત્રલેખા ગઈ બ્રહ્મ સદન, ઓખાએ આંખડી ભરી, કંથે આસન વાસન કરી, સ્વામીએ સંબોધી નારી, પછી ચિત્રલેખાને વિસારી, જે દાડે તુજને સ્વપ્ન, તે દાડે મુજને સ્વપ્ન, જાણે પરણ્યો છું ઓખા નારી, ઉગાડી મેલી તી મેં બારી, બેને સરખી યોગની પીડા, નર નારી કરે કામ ક્રીડા, બેની ચડતી જોબનની કાયા, પ્રીતે બંધની બાંધી માયા, નેહ જણાવે ઓખા નારી, રમે અનિરુદ્ધ કુંજ બિહારી, જે જોઈએ તે ઉપર આવે, ભક્ષ ભોજન કરે મન ફાવે. પહોંચ્યો ઓખાનો અભિલાષ, પછી આવ્યો અષાઢ માસ, આવ્યા વર્ષા કાળના દન, મેઘ ગાજે વર્ષે બહુ પર્જન્ય, ચમકે આકાશે વીજળી પૂરી, બોલે કોકિલા વાણી મધુરી, મહાતપસીના મન ડોલે, ત્યાં તો મોર બપૈયા બહુ બોલે, તેલ મર્દન કરે છે અંગે, કેસર ચંદન કર ચરણે રંગે, આંખો અંજન આંભરણસાર, તંબોળ કેરા આહાર, નીલવટ ચાંદલો કેવો, ચંદ્ર શરદ પૂનમ જેવો,
શીશકુંજ શેથો સિંદૂર, તેને મોહ્યો અનિરુદ્ધ સુર. કાને જાળ ઝબકતી જોઈ, કાન કુંવર રહ્યો છે મોહી. નાકે સોહીએ મોતીની માળા, તેને રહ્યો અનિરુદ્ધ નિહાળી. મોહ્યો મોહે બ્રકુટીની જોડે, મોહ્યો તે મુખને મોડે. મોહ્યો છે ટીલડી વડે, મોહ્યો કેશની લટે. મોહ્યો ઘૂઘરીના ગમકે, મોહ્યો ઝાંઝરને જમકે. દીઠું મેળીએ સુંદર કામ, તેણે વિચાર્યું દ્વારિકા ગામ. ઘણું ભક્ષ ભોજન કરે આપ, તેણે વિસર્યા માને બાપ. પામ્યો અધરામૃત પકવાન, તેણે વિસાર્યું હરિનું ધ્યાન. ઓખા સુખદણો સાગર, તેણે વિસાર્યો રત્નાગર. અનિરુદ્ધને ચાલે છે ગમતી, નારી હિંડે નરને નમતી. નારી મુખે ઉચરતા, હિંડે ઓખાની પૂંઠળ ફરતા. ગેલો કીધો મરજાદ મેલી, નવ જુએ દિવસ કે રાત્રિ. રાત દિન નિર્ગમે છે રમી, ચારે આંખે ઝરે છે રમી. નર નારી રમે રંગે વિલાસ, જાય દિન પછી માસ. સુદ બુધ તો વિસરી નહીં, એટલે ચોમાસું ગયું વહી. ચોમાસું તો વહી ગયું, આવ્યો આસો માસ રે. કન્યા ટળી નારી થઈ, ઓખા પામી સુખ વિલાસ કરે. કડવું 52. વર્ષાઋત વહી ગઈ રે, રમતા રંગ વિલાસ. સુખ પામ્યો ઘણું રે, એટલે આવ્યો અશ્વિન માસ. અશ્વિન માસની આવ્યા ત્યાં તો શરદ પૂનમની રાત. માણેક ઠારી પૂર્ણિમા રે, ઉત્તમ દિશે આસો માસ. ચંદ્રમાને કિરણે બેઠા હિંડોળે, નર નાર હાસ્ય વિનોદ મારે. કરતા વિવિધ વિલાસ, રક્ષક રાયનો રે, તેણે દીઠી રાજકુમારી. કન્યા રૂપ ક્યાં ગયું રે, ઓખા દિશે મોટી નારી. ચિત્રલેખા ક્યાં ગઈ રે, એકલી દિશે છે ઓખાય. રાતી આંખ લડી રે, ફૂલી ફાલી દિશે છે કાય. હિંડે ઉપર ઢાંકતી રે, થયા છે નખઘાત. અધર પર શ્યામના રે, કોઈ પુરુષ દંતનો ઘાત. સેવક સંચર્યો રે, એવો દેખીને દેદાર. મંત્રી કૌભાંડના રે, જઈને કહ્યા સમાચાર. પ્રધાન પરવર્યો રે, જ્યાં અસુર કેરો નાર. રાયજી સાંભળો રે, મંત્રી કહે છે જોડી હાથ. લૌકિક વાર્તા રે, કાંઈ આપણને લાંછન. જીભ્યા છેદીએ રે, કેમ કહી વજ્ર વચન. બાળકી તમ તણી રે, તે તો થઈ છે નારી રૂપ. વાર્તા સુણી રે, આસનથી ઢળ્યો ભૂપ. ધ્વજા ભાંગી પડી રે, એ તો અમથી અકસ્માત. બાણ કોપ્યો ઘણો રે, મંત્રી સાંભળ સાચી વાત. શિવે કહ્યું તું તે થયું રે, તારી ધ્વજા થશે પતન. તે વાજે જાણજે રે, રીપુ કોઈક થશે ઉત્પન્ન. જાઓ મંત્રી તમે, જુઓ પુત્રી કેરી પેર. તેને કોઈ જાણે નહીં, તેમ તેડી લાવો ઘેર. પ્રધાન પરવર્યોને સાથે ડાહ્યા જન. ઓખાજી માળીએ રે, હેઠે રહીએ કહે વચન. કૌભાંડ આચર્યો રે, ઓખાજી દોને દર્શન. ચિત્રલેખા ક્યાં ગઈ રે, ચાલો તેડે છે રાજન. ઓખા થરથર ધ્રુજતી રે, પટી પેટમાં ફાળ. શું થાશે નાથજી, આવી લાગી મહાજંજાળ. રખે તમે બોલતા રે, નાથજી દેજો ના દર્શન. મુખ ઉડી ગયું રે, ઓખા નિર્ભરે લોચન. બાળા બહુ વ્યાકુળ રે, કાંઈ કદડી કેરે રે વણ. કણસ કશ્યા વિના રે, કંચૂકી પહેરે અવળે વણ. બારીએ બાળકી રે, ઊભી રહી છે ત્યાં આવી. કૌભાંડે કુંવરીને રે, અભય વચને બોલાવી. ચિત્રલેખા ક્યાં ગઈ રે, તું એકલડી દિશે વાળ. કન્યા રૂપ ક્યાં ગયું રે, ખીજશે બાણાસુર ભોપાળ. શરીર સંકોચતી રે, કરતી મુખડા કેરી લાજ. ઘરમાં કોણ છે રે, મુજને સાચું કહને આજ. ગળસ્થળ કર ગરી રે, કોઈ પુરુષ દંતનો ઘાત. સણગટ તાણતી રે, બોલી ઓખા બાંખી વાત. શરીર સારું નથી રે, ચિત્રલેખાએ કીધું શયન. તેને હું આંકડી રે, દુઃખથી નિર્ભર્યું લોચન. મંત્રી ઓચર્યો રે, ઓખા બોલી આડપંપાળ. હેઠા ઉતરો રે, નહીં તો ચડીને જોઈશું માળ. માળ જોઈશું તમતણો, ભાંગશે તમારો ભાર રે. એવું જાણીને હેઠા ઉતરો, રાય કોપ્યો છે અપાર રે. કડવું 53. કન્યાએ ક્રોધ જણાવ્યો, હોકાટ્યો પ્રધાન. લંપટ બોલતા લાજે નહીં, ગળપણે ગઈ શાન. પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો, બોલતો શુદ્ર વચન. એ વાત સારું કરવી જોઈએ, જીભ લડી છેદન. હું તો ડાહ્યો દાનવ તને જાણતી, બારે ખમરે કૌભાંડ. એવું આડ કોને ન ચડાવીએ, ભાંગી પડે રે બ્રહ્માંડ. કહેવા દેને મારી માતને, પછી તારી વાત.
હત્યા આપું તુજને કરું દેહનો પાત. કૌભાંડ લાગ્યો કંપવા પુત્રી પરમ પવિત્ર. પછી કાલાવાલા માંડ્યા જાણ્યું સ્ત્રી ચરિત્ર. બાઈ રાજાએ મને મોકલ્યો લોકે પાડ્યો વિરોધ. ઓખાજી પૂછવા માટે આવડો શો ક્રોધ. એવું કહેતા સેવક મોકલ્યો બાણાસુરની પાસ. રાજાએ મંત્રીને કહાવ્યો જુઓ ચડીને આવાસ. કૌભાંડ કોપ કરીને ગાજ્યો વગડાવ્યા નિશાન. માળીએથી બંને ઉતરો બાણાસુરની આણ. દાસને આપી આજ્ઞા સ્તંભ કરો ને છેદન. ઓખાએ આસુડા ઢાળ્યા ચંપાસે સ્વામીન. હો કાટો અસુરનો સાંભળી ઊભો થયો અનિરુદ્ધ. મેઘની પેઠે ગાજ્યો કંપી નગરી બદ્ધ. મંત્રી કહો સુભટબા સાંભળો કોઈ જોતો બોલ્યો અહીં. આપણા નાદે ઉઠ્યો મેઘ શબ્દેથી સહી. ઓખાએ નાથને બાથમાં ગાલ્યા શું જાવો છો વહી. માંડી જુઓ જુદને હવડા જાઓ કહી. આશો ઉધમ વઢવા તણો નથી બાપનું ગામ. દાનવને માનવ જીતે નહીં ન હોય ઋતુ સંગ્રામ. નાથ કહે સુણ સુંદરી વાત સગડે થઈ. હવે ચોરી સાની આપણે બેસીએ બારીએ જઈ. જઈ બેઠા નર નારી બંને વાત વિપરીત કીધી રે. છજે બેઠા કાનકુંવર ઓખા ઉછંગેલી ધીરે. કડવું 54. જોડી જોવાને જોતો મળ્યા ટાળેજી. ઓખાને બેસી આડી અનિરુદ્ધને ખોડેજી. કંઠમાં બાવલડી ગાલીને બાળાજી. દેખી કૌભાંડને લાગી જ્વાળાજી. જ્વાળા પ્રગટી સુભટ દોડ્યા સબડા. મંત્રી કહે ભાઈ સબળ સોંપે જેમ હરી ઉછંગે કમળા. લઘુ સ્વરૂપને લક્ષણવંતો આવી સૂતા સંગ બેઠો. જ્યાં સર્પ નહીં પંખી તણો તે માળિયામાં કેમ પેઠો. નિશંક થઈને છજે બેઠા નિર્લજ નર નારી. હાસ્ય વિનોદ કરે ગણો લજ્જાનમ આણે મારી. ઓખાએ ઉત્પાત માંડ્યો ધાઈ લે છે સોઈ. પ્રધાન કહે એ પુરુષ મોટો કારણ દિશે છે કોઈ. અંબુજવર્ણી આંખલડીને ભ્રુકુટ રહી ખમખમી. રોમવાળી વાંકી વળી વડવા રહ્યો ટમટમી. માળ ઘેર્યો સુભટ સર્વે બોલે છે તાળ. અહો વ્યભચારી ઉતર હેઠો એમ કહે કૌભાંડ. અલ્પ આયુષ્યના ધણી જમપુરી જશે તું સત્ય. અસુર સરીખા રીપુ સાધે કેમ થઈ બેઠો સ્વસ્થ. બાણાસુરની દીકરી તેને ઇન્દ્ર ન થાય આડ. તે રાજકુંવરીને સંગે તું ચઢીને બેઠો માળ. સાચું કહે જેમાં શીશ રહે કોણ નાત કુળને ગામ. યથાર્થ તું બાખજે કેમ સેવ્યું ઓખાનું ધામ. અનિરુદ્ધ વળતો બોલ્યો સાંભળો સુભટ માત્ર. ક્ષત્રિય નંદન હું ઈચ્છાએ આવ્યો બાણનો જ માત્ર. મંત્રી કહે અલ્યા બોલ વિચારી ઉતરશે અભિમાન. જમાત્ર શાનો બાળકા કોણે દીધું કન્યાદાન. અપરાધી પ્રાણી ઉતર હેઠો તને બાણાસુરની આણ. આ દાનવ તારો પ્રાણ લેશે મરણું આવ્યું જાણ. વિચાર જાણ જીવ્યાનો જો પડ્યો રણવાસે. ચૂપ સિંહ હોય તો હાંકે ઉઠે પણ દિશે છે જાંબુક. બેઉ જણાને જોઈને કૌભાંડ પાછો જાય. રાય પાસે જઈને કહી બધી વાર્તાય. સાંભળતામાં 4 લાખ યોદ્ધા મોકલ્યા તત્કાળ. તેઓ ખાઈ દીઠા આવતા પડી પેડમાં ફાળ. કડવું 55. કામિનીએ જ્યારે કટક દીઠું ઓખા થઈ નિરાશ. અરે દેવ આશુ કીધું મનમાં હતી મોટી આશ. વાલા કેમ વઢશો રે મારા પાતળિયા ભરથાર. અરે પિયું તમે એકલા કર્મા નથી ધનુષને બાણ. એ પાપી કોપીઓ તે લેશે તમારા પ્રાણ. આછી પોળી ગીએ જબોડી માહે આંબા રસ ગોળી. તમે જમતા હું પીરસતી ભરી કનક કટોરી. આડોટે પાડોટે અવની પર રુદન કરે અપરા. બોલાવી બોલે નહીં નતને વરસે આંસુની ધાર. વળી બેસે ઉઠે ને વળી થાય વદન વિકાસણ વીર. તીવ્ર બાણ જ્યારે છૂટશે સહેશે કેમ કોમળ શરીર. મારા પિતાને જાણ થયું ને કટક મોલ્યું પ્રોઢ. પાપી બાપે કંઈ ન જાણ્યું બાણાસુર મહામૂઢ. કડવું 56. ઘેલી નારી કાલાવાલા જે કરો તે ફોક. અમો એવું યુદ્ધ કરીએ તે જાણે નગરના લોક. તું જાણે પીયું એકલા ને હાથે નહીં હથિયાર. તારા બાપે 4 લાખ મોકલ્યા તે મારે મન છે 4. તું જાણે પીયું એકલા ને કર નહીં ધનુષ્યને બાણ. એક ગદા જ્યારે ફરશે ત્યારે લઈશ સર્વના પ્રાણ. ચિત્રલેખા ચતુરના નારી વિધાતાનો અવતાર. ઓખાએ તેનું ધ્યાન ધર્યું આવી માળિયા મોજાર.
અનિરુદ્ધે જોયું સૈયામાં ગદા તો નવદીઠી, ચમકીને પૂછ્યું ચિત્રલેખાને અંગ લાવી અંગીઠી. ચિત્રલેખા કહે મહારાજ હું તો ચતુર થઈને ચૂકી, મેં જાણ્યું મુજને મારશે ગદા દ્વારિકામાં મૂકી. અનિરુદ્ધ કહે શાને લડું મારે હાથ નથી હથિયાર. ચિત્રલેખાએ નારદ સંભાળ્યા માળિયા મોજાર. નારદ કહે મુજને કેમ સંભાળ્યો કૌભાંડ કેરી તન. મહારાજ યુદ્ધે ચડે અનિરુદ્ધ જો દેજો આશીર્વાદ વચન. નારદે આશીર્વાદ દીધો સૌભાગ્યવતી ઓખાબાઈ. ભલો ભલો પુત્ર પ્રદ્યુમનનો અનુરુદ્ધ ચિરંજીવી અનુરુદ્ધ. ભલો ભલો તું પુત્ર પ્રદ્યુમનનો વીર ગણો વિકરાળ. અંતરિક્ષ ઊભો હું જોઉં છું અણસરવનો કાળ. અલ્યા ઘણીવાર તો બેસી રહ્યો ને વાત તણો નહીં કામ. બેરામાં બા કર્યો બાંધી તે બોળ્યું બાપનું નામ. અનિરુદ્ધ કહે શાને લડું હથિયાર નથી કંઈ એક. જોધા જાજા શોર કરે ત્યાં શો કરવો વિવેક. નારદ કહે છે ઓખાબાઈને તું આદ્ય જગતની માત. તારું સામર્થ્ય હોય જેટલું જે આપ સ્વામીને હાથ. ઓખાએ એક બોગળ લઈને કાઢી આપી ઘરમાંથી બહાર. સ્વામીના કરમાં આપી તેમાં 1000 મણનો ભાર. વીર વિકાસી બોગણ લીધી માળિયામાંથી ગાય. 4 લાખ જોધા તરવરિયા તે સામા જુદ્ધે જાય. ગેડી ગુપ્તી ફરસી તુંવાર છૂટે જાજા બાણ. માળિયાને ઢાંકી દીધું જેમ આભલિયામાં બાણ. આવતા બાણ એકઠા કરીને પાછા નાખે બાળ. ઊંચેથી આવી પડે છે આણે સરવનો કાળ. ભડાક લઈને બોગડ મારી અનિરુદ્ધે ચેણી વાર. તેરણકાર કરતી આવી તેણે કર્યો ઘણો સંહાર. અનિરુદ્ધ કેરો માર તે યોદ્ધાથી ન ખમાય. મારી કટક સર્વે કટકા કીધું આપે નાઠા જાય. રહો રહો શા માટે નાસો કાં થાઓ રાંખ. હું તમારા કાજ આવ્યો છું મારું ન કાઢો વાંક. અંગ દ્રુજે કાંઈ ન સૂજે આવ્યા રાયની પાસ. બાણાસુર સુ બેસી રહ્યા ને કટક થયું સૌ નાશ. જોધા સહુ નાશ થયા રે હું ચોરીથી નાઠો સાર. તમને આવ્યો સંભળાવવા ઘણું કરી પોકાર. નાસ રાજા બોગંડ આવી પ્રાણ તારો જાય. બાણાસુર પડ્યો ગોબારો દેવ આ તે શું કહેવાય. બીજા 6 લાખ મોકલ્યા જય કરો સંગ્રામ. મારી બાંધી લાવો કહું છું એને તો આઠામ. જોધા આવ્યા જોરમાં તે કરતા મારો માર. 6 લાખ આવી ઊભા રહ્યા તેના બળતણો નહીં પાર. કોઈ એકને 2 જોજન ઊંચા જે કહેવાય. કોને માથે સિંગડા લોચન ઉદર સમાય. ખડરખાણ તંબૂર ફરસી ગોળા હાથે નાળ. તોપ કવચ રણભાલા બરછી મુદગરને ભીંડી માળ. સાંગ કેડી ગુપ્તી ગદાને ચઢહળતી તલવાર. બાણાસુરના યોદ્ધા તે કરતા મારો માર. કંઈક કચ્ચર ગાણ થયા ને કોઈકના કકડાય. કુંભ સ્થળ ફાટી ગયા ને પડ્યા તે પૃથ્વીમાંય. અનુરુદ્ધે પછી વિચાર્યું ગદા પડી છે ધરણ. જોધા આવ્યા જોરમાં તે કેમ પામશે મરણ. પછી મૂળતું મૂક્યું પૃથ્વી પર ગદા લીધી હાથ. કાળચક્રની પેઠે સેજે સંસંહરા સત્સાથ. કોઈ જોધાને ઝીંકી નાખ્યા જાલ્યા વળતી કેશ. કોઈકની અડબોથ મૂકીને કોઈને પગની ઠેસ. કોઈના મોઢા ભાગી નાખ્યા હાથની લપડાકે. કોઈને મારી ભૂકો કીધો બોગડને ભડાકે. એમ હુલ્લડ કર્યું ને ત્રાસ પડ્યો બુમરાણ. બહુ થાય 6 લાખ ચકચૂર કરીને ગયો માળિયા માય. નાઠા જોધા વેગે ગયા જ્યાં છે બાણાસુર રાય. નાસ રાજા બોગડ આવી પ્રાણ તારો જાય. ન હોય કઈ નાનો કુંવર દીસે છે કોઈ બળિયો. ઘણીવારનો યુદ્ધ કરે છે કોઈનો ન જાય કડિયો. કૌભાંડને તેડાવી પૂછ્યું હવે શું કરવું કાજ. આટલે છોકરે નીચું જોવડાવ્યું ધીક ધીક મારું રાજ. મતવાલો મહાલે માળમાં જય જોધાઈ સભામાં સંભળાવ્યું. કૌભાંડને ચડ્યો કાળ મતવાલો માલે માળમાં. જુગ જીત્યું પણ કોઈ ન દીઠું સ્વર્ગ મૃત્યુ પાતાળમાં. કહો કૌભાંડ હવે શું કરવું મારો ભાગ્યો ભરોબો પાળમાં. સહુ સૈન્યનું સામર્થ ભાગ્યું બહુ બળ દીઠું છે બાળમાં. 10 લાખનો દાટ જ વાળ્યો હજી છે વડવાતી ચાલમાં. કહો પ્રધાન હવે શિવલે થાશે બાણ પડ્યો જંજાળમાં. રાતમાં જઈને રોકી રાખો નાસે પ્રાતકાળમાં. વિખિયારે વળગ્યો તે નહીં થાય અડગો. જેમ માખી મધ ઝાડ મારે બાળકને બકરી શાને ધારો.
જણાય. સિંહની ફાળમાં મતવાલો, બાળકને જે બાંધી લાવે તેને વધાવો રતન ભરી થાળ રે. સિંહપણું વેરાઈ ગયું ને થયો સંગ્રામ શિયાળ મારે. કડવું 57. કૌભાંડ કહે તું સાંભળ રાજા, કહું એક સાચું મર્મ. એક બોગડે 10 લાખ માર્યા, તેને ન રહ્યો તારો મર્મ. અચરજ એક લાગે છે મુજને, પડી અસંગે વાત. એક બોગડે 10 લાખ માર્યા, કીધો મહા ઉત્પાત. પૂર્વે મેં તને પ્રીછવ્યો, અહંકારે તો થયો અંધ. અહંકારે લંકા ગઈ, રામે રે માર્યો 10 કંદ. અહંકાર ચંદ્રમાએ કર્યો, તેને રોહિણી સુસંજોગ. 26 નારી પર હરી માટે ભોગવે ક્ષયરોગ. એવા અહંકાર હું અનેક કહું, સાંભળને ભોપાળ. વાંક કોઈનો કાઢીએ નહીં, પણ ફૂટ્યું તારું કપાળ. અહંકાર તુજ બાપે કર્યો, જેણે જીત્યા 10 દિક્પાળ. વાનર રૂપ વિઠ્ઠલ ધરીને બળી ચાંપ્યો પાતાળ. અહંકાર કોઈનો છાજ્યો નહીં, ગર્વ ન કીજે રાય. ગર્વ કોઈનો રહ્યો નહીં, તમે વિચારો મનમાય. પહેલી ધજા ભાગી પડી, વર્ષો રુધિરનો વરસાદ. નક્ષત્ર તૂટી પડ્યું ને થવા માંડ્યો ઉત્પાત. હવે તત્પર થઈને સેના સંભાળો, નહીં નાઠાનું કામ. 10 દિશા તું જીતીને આવ્યો, છોકરે બાળ્યું તારું નામ. રાય પહેલાં મેં તને પીછવ્યો, પ્રતાપ તારો પ્રત્યક્ષ. આ સમયે એ વિલોતકામાં ઉદય પામ્યો અસ્ત. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં કહેવાયો તું એક. તરણાવત તુજને કર્યો, એ છોકરે વાળ્યો છેક. વચન એવું સાંભળીને રાય ગઈ છે સુધને શાન. સ્થૂળ અંગ દેખું રાજાનો, પછી બોલ્યો પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા, પરાક્રમ મારું પ્રચંડ. શશક ઉપર સિંહ અખંડ છે, તેમ પૃથ્વી કરું સતખંડ. કહો તો એને બાંધી લાવું, એમાં તે કેટલું કામ. શોણિતપુરના સુભટ કેરા, શોક ટાળું હાલ. રડિયાત થયા વચન સાંભળી, આપ્યા સૌ શણગાર. તું મારો વડો બાંધવ, આ તારા સર્વ ભંડાર. જાવો વીરા તમે વેગે જઈને, કરી આવો શુભ કામ. વધામણી પહેલાં મોકલજો, પેલા શત્રુનો ફેડી ઠામ. વચન શીશ ચઢાવીને ઉઠ્યો, તેણે લીધા હાથ હથિયાર. સૈન્ય સગડી સજ્જ કરી, તેને શોભાનો નહીં પાર. મહામોટો ગજગીરવર સરખો ગદગડિત કહેવાય. હીરા માણેક રત્ન જડિત અંબાડી, તેની જ્યોતે રવિ ઢંકાય. સૂર્યવંશી ને સોમવંશી પાખોરીઓ ડેકે કાણ. મોરડે મોતી જડિત, તેને હીરા જડિત પલાણ. અનેક અશ્વ દોડ્યા, આગળ ગણતા ન આવે પાર. અનેક પાલખી રથ ઊંટની, તેને સુબટ થયા અસવાર. સિંહલદીપ હસ્તી મોટા, તેને જડ્યા માણેક અપાર. મેઘાડંબર છત્ર ધરીને મંત્રી થયો અસવાર. નગારા નૌ ગૌસવાગે, શણગારીઓનો સૂર. સૈન્ય સગડું પર હર્યું, જાણે સાગર આવ્યું પૂર. નાળ ગોળા કવચ ભાલા, કરતો મારો માર. માળિયા આગળ ઊભો આવી, એટલે ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આછો તો કહું વિનંતી આજ. ચિત્રલેખા દ્વારિકા લઈ જાય, તો સાદે સગડું કાજ. વચન સુણીને જ્વાળા લાગી, ચઢી અનિરુદ્ધને રીસ. ચરણ કેરા આંગળાથી જ્વાળી લાગા શીશ. યુદ્ધ વિશેષન મુખ ન રહ્યું, તો લાજે મારો વંશ. બાણાસુરને એણી પેરે મારું, જેમ કૃષ્ણએ માર્યો કંસ. એવા મહી જોતા આવ્યા, દેવા લે ગયા ગાળ. ક્રોધ ચડ્યો કહું કામકુંવરને, કીધી ઈચ્છા દેવા ફાળ. ફાળ દઉં અંત લઉં હોકારે તવ કીધો રે. ઓખાએ અનિરુદ્ધને માળિયામાં, ઉચકી દંડવત કીધો રે. કડવું 58. ઓખા કહે કંથને, એમ ન કીજે બળિયા શું વળતા બીજે. એ ગણાને તમો એક જાતે, સૈન્ય મોકલ્યું મારા તાતે. દૈત્યને વાહન તમો પગપાળા, એ કઠણ તમો સુવાળા. એને ટોપ કવચને બખ્તર, તમારે અંગે સોહે પીતાંબર. દૈત્યને સાંગને બહુ ભાલા, પ્રભુ તમે છો ઠાલા માલા. આ તો મસ્તાના છે બહુ બળિયા, તમો સુકોમળ પાતળિયા. પહેલું મસ્તક મારું છેદો, સ્વામી પછી અસુરને ભેદો. તમારી દેહ દેખીને હું તો મોહું, નેત્રે જુદ કરતા કેમ જોઉં. મોવા દૈત્ય કરે હોકાર, પ્રભુ પ્રાણ કંપે છે મારા. ઈચ્છા અંતરમાં પેઠી, દૈત્યે માળ્યું લીધું વીંટી. ઘણો ક્રોધી વિરોધી છે બાણ,
હાંકે ઇન્દ્રનું જાય રે ભાન, જનસ્તંભે તાતની હાંકે, બાણે સૈન્ય ચડાવ્યું ચાકે, જેને નામે તે મેરુ હાલે, ચક્રધારી સરખાનું નવ ચાલે, ક્ષત્રિ સાથ રહે છે બીતો, તમે કઈ પેરે એને જીતો, મંત્રી રહ્યો છે દંત જ કરડી, શું ધાવો છો મૂછો મરડી, કંથ કહે ન કરું સંગ્રામ, નાસી પેઠાનો કયો ઠામ, હવે જીતવા છૂટવું નહીં, સૈન્ય મારીએ સામા થઈ, નથી ઉરગવાનો ઉપાય, ત્યારે ભય પામે શું થાય, નાઠે લાંચન લાગે કુળમાં, જેમ સસીને લાંછન મુખમાં, મહુવર વાજે ને મણિધર ડોલે, ન ડોલે તો અળસૈયા તોલે, ધન ગાજે કેસરી દેફાળ, ન ઉછળે તે જાણવો શિયાળ, ક્ષત્રિ સોઢે દેખીને દળ, ન સોઢે તો વ્યંઢળ જાણ, હાંકે વાઘ ન માંડે કાન, તો જાણવો નિશ્ચય સ્વાન, ઘરમાં જોતો રહે કો પેસી, યુદ્ધે ચરણ વિનાનો રહે બેસી, એમ કહી ઓખાને અડગી કીધી, બળગાજોને તે ભોગળ લીધી, અસુર સૈન્યમાં જઈને અડ્યો, છજેથી કપીને પેઠે પડ્યો, જેમ ચંદ્ર પેસે વાદળમાં, તેમ અનિરુદ્ધ લીતો વીડી દળમાં, અસુર કહે એ માનવી કશું, બહુ સિંહમાં બગલું પશુ, જો મુકટ મંત્રીને ચરણે ધરે, તો તું મૃત્યુ થકી ઉગરે, તેના આવા વાક્ય સાંભળી અનિરુદ્ધ ધાયો હોકારો કરી, નાખે દૈત્ય ખાડા મુગદળ, તમે વિષ્ણુ નાખે ભોગળ, 20 સહસ્ર અસુર સૌ તૂટ્યા, એકી વારે બહુ સુર છૂટ્યા, તે વાદે આયુધ ધારા રહી છે વરસી, છૂટે પયુધ આયુધને ફરસી, થાય દાનવ ટોળે ટોળા, વર્ષે ભીંડી માળને ગોળા, બોલે દદુંબીના ગગડાટ, થાય ખાંડા તણા ખખડાટ, હાંકે હસ્તીને પાડે ચીચવાટ, રથ ચક્રવાજે ગગડાટ, હય હાથીના ગણ્યા હણહણાટ, દેખી દોહ્યો નાથનો ઘાટ, થાય ઓખાને ઉચાટ, દેખે દોહ્યા નાથનો ઘાટ, પછી દાનવનો વાળ્યો દાટ, અનિરુદ્ધે મોકાવી વાટ, કોઈને ઝીંક્યા જાલી કેશ, કોઈને ઉડાડ્યા પગની ઠેસ, કોઈને હણ્યા ભોગળને ભડાકે, કોઈના મોં ભાગ્યા લપડાકે, કોઈને ભાલા વાગ્યા બચોબચ, કોઈના નાપ વાઢ્યા ટચ, કોઈ અધકચરા કોઈ પૂરા, મારી સૈન્ય કર્યું ચકચૂર, તે રણમાં ભયાનક ભાસે, બળ દેખી ઓખા ઉલ્લાસે, મેં તો આવડું નહોતું જાણ્યું, ચિત્રલાખાએ રત્ન જ આણ્યું, થાય પર સેવો અનિરુદ્ધ દિશે, પોતાના વસ્ત્રમાં ઓખા ઝીલે, બળગાજોને પડ્યું ભંગાણ, નાઠો કૌભાંડ લઈને પ્રાણ, થઈ બાણાસુરને જાણ, એક પુરુષે વાળ્યો ઘાણ, અસુરને ચઢ્યો બહુ કોપ, સજા કવચ આયુધને ટોપ, વાગી ઢાંકને ચઢ્યો બાણ, તે તો થઈ ઓખાને જાણ, જાણ થઈ તે તાચાર્ત ચડ્યો, કોણ જીતશે સહસ્ત્ર હાથ રે, ઓખા આંખ ભરી રુદન કરતી સાદ કરતી નાથ રે. કડવું 59મું. મારા સ્વામી હો ચતુર સુજાણ, બાણદળ આવ્યું રે, જાદવજી દિશે સૈન્ય ચારે પાસ, હવે શું થાશે રે જાદવજી, એવા બળિયા સાથે બાથ, નાથ કેમ ભીડો રે જાદવજી, સામો દૈત્ય છે કુપાત્ર, માટે ડરીને હિંડો રે જાદવજી, ઓદળ આવ્યું બળવંત, દિશે દિશા રાતા છે જાદવજી, એકલડા અસુરા સન્મુખ, રખે તમે જોતા રે જાદવજી, ઓગજ આવે બળવંત, દંત કેમ સહેસો રે જાદવજી, અસુર અવર્ણ ગાય, તણાયા જોશો રે જાદવજી, એવું જાણીને ઓસરીને ન કરીએ ક્રોધ રે જાદવજી, એકલડાને આશરો સાનો, માનો પ્રતિબોધ રે જાદવજી, ધીરા થાવને ધાવો વઢો તો ફાંસુ રે જાદવજી, મારી ફરકે છે જમણી આંખ, વરસે આંસુ રે જાદવજી, મને દિવસ લાગે છે ઝાંખો, બોગળ હેઠી નાખો રે જાદવજી, હું તમને સમજાવું આ વાર, વચન મારું રાખો રે જાદવજી, તમ મુજ દે હલડીના હંસ, મૂકોને જુદ રે જાદવજી, પાછા વડોજી લાગુ પાય, માનો મારી બુધ રે જાદવજી, ગેલી દિશે છે ગૃહિણી, તરુણિયા છે ટેવ રે રાણીજી, અમો બાણ થકી ઓસરશું, તો કરશું સેવ રે રાણીજી, આવ્યો બાણાસુર ગોપાળ, તેને હું મારું રે રાણીજી, એના છેદું હાથ 1000, દળ સહારું દૈત્યું રે રાણીજી, અનિરુદ્ધ રણ થકી ઓસરે, તો લાજે શ્રી ગોપાળ રે રાણીજી,
અંત આપણો આવ્યો, હવે આવે નાઠે આડ રે રાણીજી. નાઠે આવે આડ નવકીજીએ આવી વાત રે, કહે પ્રેમાનંદ ઓખાબાઈને, અનિરુદ્ધે કર્યું સાદરે. કડવું 60મું. ઓખા કરતી કંથને સાદરે, હઠીલા રાણા આ સારું ઉન્માદ હો હઠીલા રાણા. હું તો લાગુ તમારે પાય હો હઠીલા રાણા. આવી બેસો માળિયા માય હો હઠીલા રાણા. હું તો બાણને કરું પ્રણામ હો હઠીલા રાણા. છે કાલાવાલાનું કામ હો હઠીલા રાણા. એ તો બળિયો સાથે બાથ હો હઠીલા રાણા. તે તો જોઈને ભરીએ નાથ હો હઠીલા રાણા. એ તો તરવું છે સાગર નીર હો હઠીલા રાણા. બળ પામીએ ન પેલી તીર હો હઠીલા રાણા. મને થાય છે માઠા શુકન હો હઠીલા રાણા. મારું ફરકે છે જમણું લોચન હો હઠીલા રાણા. મારો મોતીનો તૂટ્યો હાર હો હઠીલા રાણા. નાંબે નેત્ર વહે જળધાર હો હઠીલા રાણા. દિશે ગગને ઝાંખો ભાણ હો હઠીલા રાણા. દિશે નગરી તો ઉજ્જડ રન હો હઠીલા રાણા. રૂવે વાયસ ગાયને સ્વાન હો હઠીલા રાણા. એવા શુકન માઠા થાય હો હઠીલા રાણા. હું તો ધ્રુજતી દેખું ધરણ હો હઠીલા રાણા. એ તો સાગરે સોણિત વરણ હો હઠીલા રાણા. આવ્યા અગણિત અસવાર હો હઠીલા રાણા. માહો માય થાય છે હાહાકાર હો હઠીલા રાણા. ઓ દદંબુ વાગ્યો ધામ હો હઠીલા રાણા. એ તે સૈન્ય તમ પર ધાય હો હઠીલા રાણા. ઓ આવ્યું દળ વાદળ હો હઠીલા રાણા. ઓ જળકે ભાલાના ફળ હો હઠીલા રાણા. પાંખર બખ્તર પહેર્યો ટોપ હો હઠીલા રાણા. દૈત્ય ભરાયા દિશે કોપ હો હઠીલા રાણા. આ વાજે ગુગર માળ હો હઠીલા રાણા. અશ્વ દેતા આવે ફાળ હો હઠીલા રાણા. એ તો સુરવીર મહાકાળ હો હઠીલા રાણા. હવે થાશે કોણ હવાલ હો હઠીલા રાણા. નાથ જુઓ વિચારી મન હો હઠીલા રાણા. જુદ રહેવા દો રાજન હો હઠીલા રાણા. જો લોપો મારી વાત હો હઠીલા રાણા. તમને માત પિતાની આણ હો હઠીલા રાણા. આવ્યો બાણ તે પ્રલય કાળ હો હઠીલા રાણા. મેઘાડંબર છત્ર વિશાળ હો હઠીલા રાણા. મેઘાડંબર છત્ર બિરાજે ઉલટી નગર બધરે. અગણિત અસવાર આવ્યા તેણે વીંટી લીધો અનિરુદ્ધ રે.